सो जाएगी लिपट कर ये तिरंगे के साथ अलमारी में, ये देशभक्ति है साहब, कोई कोई तारीखों पे ही जगती है। नमस्कार, आप जो रहा जो न्यूज 18 गुजराती, ऊंचू सिद्धार्थ दौड़क के आज एक कहवत है, ये मारी सदे जवानों उभा है एना माटे नथी, आज सामान्य जनता माटे है, कारण के आ जवानों 24 कलाक 365 दिवस खड़े पगे सुरक्षा करी रहा है राज्यनी देशनी, सरक्रीक थी लई अने हरामी नाळा सुधी, हरामी नाळा थी लईने सरक्रीक ना ए तमाम विस्तार सुधी, ज्यां आगळ 24 कलाक 365 दिवस पाणी होय के जमीन, सतत पेट्रोलिंग करी रहा है BSF ना जवानों अने सुरक्षित राखी रहा है गुजरात ने अने देश ने। आवनार 24 થી 48 કલાક તેઓ સાથે વિતાવવાના છે અને કેવી રીતે પેટ્રોલિંગ કરે છે તેઓ પળે પળની અપડેટ સમય આપ સુધી પહોંચાડીશું અડધી કલાકના કાર્યક્રમમાં। गुजराती चैनल ना इतिहास में पहली वक्त एक गुजराती चैनल ए विस्तार में है हरामी नाळा ना, के ज्यां आगळ सतत BSF तरफ से पेट्रोलिंग करवामां आवी रह्युं छे। मारी पासेना पण दृश्य हूँ आपने बताविश के ज्यां आगळ BSF ना जवानों द्वारा सतत आ हरामी नाळा नी अंदर पेट्रोलिंग करवामां आवतुं रहे छे, बन्ने बोट तरफ थी पेट्रोलिंग ते माटे पण छे, कारण के केटलीक वखत पाकिस्तान ना माछीमारो जे छे ते सरहद में आवी जता होय छे भारत नी, अने तेना कारणे अहींया आगळ पेट्रोलिंग करवुं जरूरी छे। जे नाम छे हरामी नाळू तेने लईने पण आपने जानकारी आपी दूं के हरामी नाळू केम कहेवामां आवे छे। आज विस्तार आप जो रहा जो कोई वक्त अँ पानी है तो कोई वक्त अँ जमीन है, भरती ने ओट ना कारण जो जूना मैप ना आश्रय आप अँ आग आओ तो खोवाई जाओ तभी परिस्थिति थाय, कारण के अँ आग जो जूना मैप प्रमाण पानी हो तो अत्यारे अँ आग जमीन पर हो। सौथी वधारे महत्वनी बात BSF ने लईने ए पण जणाई दूं के एकमात्र पैरामिलिट्री है कि जेनी पासे खुदनी वॉटर विंग पण छे। आज दृश्य में बोट ने आप जोई रहा छो, ए वॉटर विंग ना सहारे पेट्रोलिंग सतत करवामां आवतुं होय छे, BSF ना जवानों तेमां शामिल थईने हमेशा पेट्रोलिंग करता रहता हो, सजाग रहता हो, फरज प्रत्ये के कोईपण चूक न रही जाए। आ साथ जे बोटना दृश्य आप जोया है पेट्रोलिंग सतत है ते करवामां आवतुं रहेतुं होय छे, अने अंदाजित 1200 किलोमीटर चौरस किलोमीटर थी पण वधुनो आ हरामी नाळानो एरिया है कि जे पेट्रोलिंग सतत करतुं रहे छे बोट द्वारा BSF जे छे पाणीनी अंदरना विस्तारमां हरामी नाळामां। भारत माता की तो हालना जे विस्तार में छे हरामी नाळू विस्तार छे के ज्यां आगळ केटलीक वखत पाकिस्तान ना माछीमारो भारत की सीमा की अंदर आ जाता हो। पाछळना दृश्य हूँ आपने बताई रह्यो छूं, ए दृश्य है कि जयरे भारत की सीमा की अंदर पाकिस्तान मछीमारों आ जाता हो तरह BSF ना वॉटर विंग की मदद की BSF ना जवानों रोकवा में सफलता मिले है, कारण के शू आशय है केम भारत की सीमा की अंदर आया है तो तमाम इन्वेस्टिगेशन पूछपरछ करती हो तरह मछीमारों ने अँ रोकी दें, जी रीते जमीन पर BSF ना जवानों सुरक्षा कर रहा है तभी रीते पाणीना लेवल पर वॉटर लेवल पर कोई कमी न रही जाए पूरेपूरू ध्यान रखवामां आवी रह्युं छे। तो आ दृश्य स्पष्ट कही रह्युं छे कि केटलुं एक्टिवली काम करी रह्युं छे BSF अने BSF नी मददथी केवी रीते सुरक्षामां पण वधारो थई रह्यो छे, ज्यारे देशनी वात होय राज्यनी वात होय तमाम जग्याए केवी रीते सुरक्षित राखी रह्या छे आपणने। ચામડી ઓગાળી દેતા 40,000 TDS પાણીમાં તહેનાત છે BSF।
વિસ્તારની અંદર અમે ભારત દેશના જે સૌથી છેલ્લો પિલર સીમાની જે અંત છે ત્યાં આગળ ઉભા છીએ અને આ 1175 નું પિલર છે, પરંતુ અહીંયા પણ બીએસએફ ના જવાનો ખડે પગે કોઈ પણ સુરક્ષામાં કમી ન રહી જાય તેનું ધ્યાન રાખી રહ્યા છે. ખુલ્લા પગે અહીંયા પણ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, એનું મુખ્ય કારણ એ પણ છે કારણ કે હરામીનાળા વિસ્તારની અંદર કેટલાક વિસ્તારોમાં જવાનોને ખુલ્લા પગે પેટ્રોલિંગ કરવાની ફરજ પડે છે. એવો કિચડવાળો વિસ્તાર છે કે જેમાં જવાનો છાતી સુધી પણ ધસી જાય તો ખ્યાલ નથી આવતો, અને એક તરફ પાણી એક તરફ જમીનનો આ વિસ્તાર હોવાને કારણે પણ હાલાકી સતત પડતી રહે છે. પરંતુ બીએસએફના એક પણ જવાનના ચહેરા પર તેને લઈને કોઈ શિકસ્ત કે તેને લઈને કોઈ ચિંતા જોવા જરા પણ નહીં મળે. એનું જ મુખ્ય કારણ એ છે કે આ જવાનો ખડે પગે સુરક્ષા કરી રહ્યા છે, દેશની સુરક્ષામાં કોઈ કમી ન રહી જાય તેનું પૂરેપૂરું ધ્યાન રાખવામાં આવી રહ્યું છે. દિવસ હોય કે રાત, કારણ કે અત્યારે બપોરનો સમય છે, સૂરજ માથા પર છે, સતત એક સામાન્ય વ્યક્તિ મારીને તમારી જેવા વ્યક્તિને અહીંયા આગળ ચાલવામાં પણ તકલીફ પડે. આજે વિસ્તાર છે એટલો ગરમ થઈ ગયો છે કે જેના કારણે પણ હાલાકી પડી શકે તેવું છે. તો આ જવાનો ખડે પગે અહીંયા આગળ સતત સુરક્ષા કરતા રહે છે. અને બીજી વાત એ છે કે અહીંયા જેમ આપ ભારત જોઈ રહ્યા છો, આ ભાગનો જે આખો વિસ્તાર છે પાકિસ્તાન છે. 1175 છેલ્લો પિલ્લર છે કે જે ભારતનો વિસ્તાર છે, અને ત્યારબાદ શરૂ થઈ જાય છે પાકિસ્તાનની સીમા. એટલે કે તમે અહીંયા છો તો ભારતમાં છો, અને આ તરફ જતા રહો છો તો પાકિસ્તાનની અંદર આપ ઘૂસી જાઓ છો. તો આ છેલ્લા પિલ્લર સુધી બીએસએફના જવાનો સતત દિવસ રાત રાઉન્ડ ધી ક્લોક પેટ્રોલિંગ કરતા રહે છે, દેશની સુરક્ષામાં વધારો કરતા રહે છે. આ દરમિયાન અમને જાણકારી મળે છે એક ખાસ ઓપરેશન. તો એક મિશન માટેની હાલમાં તૈયારી થઈ રહી છે, કમાન્ડોઝને તૈયાર કરવામાં આવી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત છે કે કેટલીક સંદિગ્ધ ગતિવિધિઓને લઈને ઓપરેશન માટે તૈયાર કરવામાં આવી રહ્યા છે. સાથે એ પણ તેઓને તૈયારી માટે કરવામાં આવી રહ્યું છે કે કેમ કોઈ વ્યક્તિ તરફથી દેશની સુરક્ષામાં તો અડચણ ઊભી નથી થઈ રહી, તેના માટેની હાલની આપ તૈયારીઓ જોઈ રહ્યા છો. મિશન બ્રીફિંગ કરવામાં આવી રહ્યું છે અને હવે મિશનની શરૂઆત થવા જઈ રહી છે. તેમની પાસે જઈને એ પણ જાણવાનો પ્રયાસ કરીશું કે આ મિશન કેવી રીતે સક્સેસફુલ બનાવવામાં આવે છે અને કેવી રીતે આ મિશનને આગળ લઈ જવામાં આવશે આ કમાન્ડો તરફથી, કારણ કે કમાન્ડોની ટીમ જે છે તે તૈયાર થઈ ચૂકી છે. પરંતુ દેશની સુરક્ષામાં કોઈ કમી ન રહી જાય એ માટેના પ્રયાસ અહીંયાથી થઈ રહ્યા છે, અને એ પરિસ્થિતિ જે છે તેને કાબૂમાં રાખવા માટેના પણ આ ટીમ દ્વારા પ્રયાસ કરવામાં આવશે. મિશન માટે બ્રીફિંગ કરવામાં આવ્યું છે, કમાન્ડોઝને રેડી કરવામાં આવી રહ્યા છે. મિશન માટે રેડી છે કમાન્ડોઝ, તેને લઈને હવે પૂછવામાં પણ આવશે તેઓ તરફથી. क्या आप ऑपरेशन के लिए तैयार हैं? कमांडो चले उधर. इजाजत ली नहीं जाती, ये वतन से मोहब्बत है साफ पूछ के की नहीं जाती. जे मिशन नु ब्रीफिंग થયું હતું તેને લઈને જવે દેશભક્તો જે છે તે આગળ નીકળી રહ્યા છે. જે મિશન નું બ્રીફિંગ કરવામાં આવ્યું હતું સરક્રીક ની અંદર સંદિગ્ધ ગતિવિધિને લઈને જે વાત કરવામાં આવી હતી, જે કમાન્ડોઝ છે તેની સાથે મેં આગળ જઈ રહ્યા છે. શક્યતાઓ છે કે 4000 square feet વિસ્તારની અંદર કોઈ પણ જગ્યાએ જ્યારે કોઈ પણ સંદિગ્ધ ગતિવિધિ દેખાય તો સૌથી પહેલા રિએક્ટ કરવામાં આવે છે, રિસ્પોન્ડ કરવામાં આવે છે. તો તેને લઈને જ આ મિશનની શરૂઆત જે બ્રીફ કરવામાં આવ્યું છે તેને લઈને જોવા મળી રહ્યું છે. સાથે જ આ ક્રીક વિસ્તાર છે, આની ખાસિયત પણ એ છે કે જ્યારે ભરતી આવે તો આ જે નદી આપ જોઈ રહ્યા છો, દરિયો આપ જોઈ રહ્યા છો, પાણીનો જે ફ્લો જોઈ રહ્યા છો તેમાં બદલાવ આવી જતો હોય છે. જમીન છે આજુબાજુની એ જમીન પણ દબાઈ જતી હોય છે. તો અલગ અલગ પરિસ્થિતિનું નિર્માણ થતું હોય છે, અલગ અલગ પરિસ્થિતિની સામે તેઓ ઝઝૂમતા હોય છે, અને તે રીતે જ આ મિશનને લઈને આગળ વધવામાં આવી રહ્યું છે. જે બ્રીફિંગ થયું હતું 8 કમાન્ડોઝની સાથે અમે આગળ જઈ રહ્યા છીએ.
અને હવે એ પરિસ્થિતિને ત્યાગ નીકળવાનો પ્રયાસ કરીશું કે શું સિચ્યુએશન છે, શું ત્યાં આગળ સંદિગ્ધ ગતિવિધિને લઈને જે ઇનપુટ્સ મળ્યા છે તેને લઈને એક્શન લેવામાં આવે છે. કારણ કે બેટ વિસ્તાર જે આજે આપ જોઈ રહ્યા છો પટ વિસ્તાર, તેની સાથે કેટલોક વિસ્તાર એવો છે કે જ્યાં નાના નાના ટાપુઓ જ્યારે પાણીનું પ્રમાણ ઓછું થઈ જાય છે, લેવલ નીચું જતું રહે છે, ત્યારે કેટલાક બેટ ઉભરીને આવતા હોય છે. તો આ બેટ વિસ્તારની અંદર કોઈ સંદિગ્ધ ગતિવિધિ પણ જોવા મળી શકતી હોય છે. તો આ તમામ મુદ્દાને લઈને આ મિશનની શરૂઆત કરવામાં આવી છે. જે બ્રીફિંગ આપવામાં આવ્યું હતું એ બ્રીફિંગને લઈને હવે એક્શનનો સમય થઈ ગયો છે. કેવી રીતે આ મિશનને પાર પાડવું, કઈ રીતે કેટલીક ચેલેન્જીસનો સામનો કરવો, એ તમામ મહત્વના મુદ્દાઓ આ મિશનની અંદર જોવા મળશે, જે અમે આપના માટે સીધું જ લઈને આવી રહ્યા છીએ. મિશન પોઈન્ટ સુધી અમે જઈ રહ્યા છીએ. આ મિશન પોઈન્ટમાં કે જ્યાં આગળ ઇનપુટ મળ્યા છે, સરક્રિકનો આ વિસ્તાર છે ને, ત્યાં આગળ અમે પહોંચીને હવે એ પ્રયાસ કરીશું કે શું જાણકારી મળી રહી છે. મિશન બ્રીફિંગ કરવામાં આવ્યું હતું ત્યારબાદ હાલમાં બોટમાં સવાર થઈને સરક્રિક વિસ્તારનો જ આ એવો વિસ્તાર છે બેટ જેવું, કે જ્યાં આગળ અમે આવી પહોંચ્યા છીએ. જવાનો આવી રહ્યા છે અને સૌથી વધારે અહીંયા આગળ જે ચેલેન્જિંગ વસ્તુ છે કે અહીંયા આગળ દલદલ છે, એટલે કિચડ છે. કિચડની અંદર જવાનો ઉતરવાનું છે. આપ તેમના જે કોસ્ચ્યુમ જોઈ રહ્યા છો તેમાંથી શૂઝ તે માટે કાઢવામાં આવ્યા છે, કારણ કે જો તેઓ આના પર ચાલે શૂઝ પહેરીને તો તેમના પગ અંદર ઘૂસી શકે છે. જે રીતની પરિસ્થિતિ છે અહીંયા આગળ, વધુ એક ચેતવણીની વાત એ પણ છે કે કેટલાક સાપ અથવા તો એવા જળચર પ્રાણીઓ પણ અહીંયા હોય છે કે જેના કારણે પણ નુકસાન થઈ શકે છે. સાથે જ આ વિસ્તાર આપ જોઈ રહ્યા છો આખો કાંટાળીઓ વિસ્તાર છે, જેના કારણે પણ ચિંતાની વાત એ છે કે કોઈ પણ જગ્યાએ કાંટો જમીનમાંથી હશે જેનું પણ ધ્યાન રાખવું પડે તે જરૂરી છે. જેના માટે અમને પણ એ કહેવામાં આવ્યું છે, અમે ખુદ પણ એ રીતે જ આગળ જઈ રહ્યા છીએ. જ્યાં વિસ્તાર આપ જોઈ રહ્યા છો તેમાં ખ્યાલ આવશે કે કઈ રીતે કોઈ પણ જગ્યાએથી કોઈ પણ જળચર પ્રાણી નીકળી શકે છે અથવા તો કાંટા જેવો જે પદાર્થ છે તે બહાર આવી શકે છે. મિશનનું જે બ્રીફિંગ છે તે પ્રમાણે સરક્રિકના કોઈક અજાણ્યા ટાપુએ પહોંચ્યા છીએ, જ્યાંથી સંદિગ્ધ ગતિવિધિની માહિતી મળી છે. હવે જોઈએ કે આગળ ઓપરેશનને કઈ રીતે પાર પાડવામાં આવી રહ્યું છે. હાલમાં સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. એ પ્રયાસ થઈ રહ્યા છે કે કોઈ સંદિગ્ધ ગતિવિધિ છે, કોઈ વસ્તુ મળી આવી છે, એની વસ્તુને લઈને જોવામાં આવી રહ્યું છે. જે કમાન્ડર જે ટીમના એ જોઈ રહ્યા છે કે હાલમાં આગળ કોઈ સંદિગ્ધ ગતિવિધિ છે કે કેમ. જે પોતાની ટીમ છે એને હવે આગળ આવવાનો ઇશારો કર્યો છે અને એ ટીમ પણ ધીમે ધીમે આગળ આવીને સર્ચ કરી રહી છે. બીજી એક મહત્ત્વની વાત એ પણ છે કે જે કાંટા છે નીચે પગમાં એ ન વાગે એ પણ જોવાનું છે. અને હવે જે ટીમ છે સર્ચ કરી રહી છે, જેથી હું વચ્ચે નહીં આવીને એ લોકોના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયાસ કરીશ કે ટીમ કઈ રીતે ધીમે ધીમે આગળ વધતી હોય છે અને જે સર્ચની એલર્ટ છે, જે રીતે કમાન્ડ છે તે કમાન્ડર તરફથી મળી રહ્યા છે, તે રીતે સર્ચ કરવામાં આવી રહ્યું છે. We'll be right back.
ये भारत के फौजी भी कमाल होते हैं साहब, पर्स में परिवार और दिल में हिंदुस्तान लेके चलते हैं। આવું કહેવાનું મારું કારણ એ માટે છે કારણ કે મિશન પોઈન્ટ ઉપર જે મિશનને બ્રીફ કરવામાં આવ્યું હતું ત્યારબાદથી અહીંયા સુધી જે આખું મિશન ઓપરેટ કરવામાં આવ્યું છે આ માત્ર એક ડ્રીલ હતી, પરંતુ આપને કે મને ખબર પણ નથી પડવા દીધી જે જુસ્સા સાથે તેઓએ આ ડ્રીલ કરી છે। લાગી રહ્યું હતું કે કોઈક એક મિશન છે જેને પૂર્ણ કરવામાં આવી રહ્યું છે। પરિસ્થિતિ કેટલી ખરાબ છે એ તો આપણે વચ્ચે વચ્ચે જોઈએ, પરંતુ અત્યારે હું મારા પણ પગ દેખાડું આપને કે જેના પરથી આ જવાનો પસાર થઈને આવ્યા છે। ગરમીનો સમય છે, બપોરનો સમય છે, અને જે કિચડ આપ મારા પગ ઉપર જોઈ રહ્યા છો આનાથી પણ વધુ કિચડમાં તેઓ પસાર થઈને સંદિગ્ધ વસ્તુને પકડવાનો પ્રયાસ કરી રહ્યા છે। તો પરિસ્થિતિ એ સમજી શકો છો કે કેવી રીતને કેવી મુસીબતની અંદર આ સરક્રિક જેવા કોઈપણ અંજાન્યા ટાપુ પર જઈ અને સર્ચ કરવામાં આવે છે, અને તેમાં પણ તેઓ પાસે જે આર્મર્સ છે જેમાં ગન છે, તેઓની ગોળીઓ છે, જે તેને મેગઝીન છે, એનું વજન તેમના બોડી વેઇટ કરતાં પણ 7-8 કિલો વધારે છે। હું 60-70 કિલોનો છું, તો મારી સાથે જવાન તરીકે બીજું મારી પાસે 7-8 કિલોની ગન અને તેની બંદૂકની ગોળીઓ પણ છે, અને આ સાથે જો મિશન લાંબુ હોય તો વધુ સામાન પણ તેઓ પાસે હોઈ શકે છે। તો આ એક મિશન ડ્રીલ હતી કે જે અત્યારના પૂર્ણ થઈ છે। કદાચ સંદિગ્ધ આવી કોઈ ગતિવિધિઓ થતી હોય તો તેને BSF કેવી રીતે આસાનીથી રોકી શકે છે તે આપને બતાવ્યું। सरहद पर हर एक फौजी वादा निभा रहा है, धरती माँ से किए प्यार का कर्ज चुका रहा है। 24 कलाक पेट्रोलिंग करवामां आवी रह्युं छे। गुजरात नो ए सरक्रिक विस्तार के ज्यां आगळ क्रीक पाछळ दरियो के ज्यां आगळ अत्यारे ओट छे भरती नथी जेना कारणे पाणी सुकाई गयुं छे, परंतु राउंड धी क्लॉक पेट्रोलिंग करवामां आवी रही छे। कोई पण व्यक्ति आ लोकोनी नजरथी चूकी नथी जतुं, कोई पण वस्तु आ कमांडोनी तीक्ष्ण नजरथी बची नथी शकती। રાઉન્ડ ધી ક્લોક એટલે કે 24 કલાક, રાત્રે, વહેલી સવારે, બપોરે, ગમે તેવી પરિસ્થિતિ હોય તેઓ પેટ્રોલિંગ કરતા રહે છે, દેશની સુરક્ષા જે મહત્વનું છે તેમાં ભાગ ભજવતા રહે છે, અને સીમા પ્રહરી તરીકેની આ જે છાપ છે તે પૂર્ણ કરતા રહે છે। કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે, વરસાદ આવી ગયો, 50 ડિગ્રી તાપમાન પહોંચી ગયું, કારણ કે ભુજ કચ્છ એવો વિસ્તાર છે કે જ્યાં આગળ ગરમીના સમયમાં 50 ડિગ્રી તાપમાન થઈ જતું હોય છે, છતાં પણ તેઓ આ પોતાનું પેટ્રોલિંગ યથાવત રાખે છે વગર કોઈ અટક વગર। चौबीस कलाक पानी में खुला पगे हरामी नाला विस्तार में पेट्रोलिंग। તો દેશના જે જવાનોની પરિસ્થિતિ છે હું એ જણાવું, એક કરતાં ખુદ તેઓ જણાવે તે પણ મહત્વની છે, કારણ કે આ કપરી પરિસ્થિતિની અંદર તેઓ 24 કલાક સાથે દિવસ 365 દિવસ પેટ્રોલિંગ કરતા હોય છે। અમારી સાથે ખુદ એક જવાન જે BSFને તેમની સાથે વાત કરવાનો પ્રયાસ કરીશું। સર, ઇતની હાલાકિયા યહાં પે દેખ રહે આપ, કન્ટિન્યુઅસ પાણી મેં ચલ રહે, ક્યા ક્યા એસી ચીઝે હૈ જો આપકો એસે સુપર હ્યુમન સુપરમેન બના દેતી હૈ ઇસ માહોલ કે બીચ મેં ભી? સીમા સુરક્ષા બલ કો યે સિખલાઈ બેસિક ટ્રેનિંગ સે હી દી જાતી હૈ ઓર ઇસ તરહ કે કઠિન પરિસ્થિતિયો મેં ઉન લોગો કો ઢાલા જાતા હૈ। इसके अलावा जहाँ कहीं भी उसकी पोस्टिंग होती है उस एरिया विशेष पर भी उसको अलग से स्पेशलाइज ट्रेनिंग दी जाती है। इसके साथ साथ बॉर्डर आउटपोस्ट में उनको योगा और PT ये सब डेली कराया जाता है। देखिए, जो भी सिचुएशन हम देख रहे हैं बहुत ही काफ़ी कठिन है, तो ये कठिन सिचुएशन में आप किस तरह से रह पाते हैं, क्या क्या वो मेजर कीज़ है जो आपको यहाँ पर रहने के लिए या तो टिकाने के लिए मजबूती आपको दी जाती है? मेनली ये ट्रेनिंग पर निर्भर है। इसके अलावा हमारा जो खान पान है वो भी अच्छा होता है, ताकि जितना हम एनर्जी बर्न करते हैं उतना हमें एनर्जी मिलता है। ठीक है, तो आपको भी बहुत बहुत लाखों लाखों करोड़ों करोड़ सलाम जो इस सिचुएशन में आप काम कर रहे हैं। और એ સાથે જ આજે અરે વાત થઈ રહી છે 75મા આઝાદી અમૃત મહોત્સવને લઈને, કારણ કે 75 વર્ષ દેશને આઝાદીના થઈ રહ્યા છે, જે જવાનો મારી સાથે તેમની સાથે પણ એક વખત થઈ જાય। ભારત માતા કી જય, ભારત માતા કી જય, ભારત માતા કી જય। તો આ કપરી પરિસ્થિતિની અંદર પણ તેઓ કોઈ પણ હાલાકી વગર, કોઈ પણ મોઢા ઉપર શિકસ્ત વગર કામ કરી રહ્યા છે, સતત પેટ્રોલિંગ કરી રહ્યા છે, અને જે આ સિચ્યુએશન છે તેની સામે લડીને પણ દેશને અને રાજ્યને સુરક્ષિત રાખી રહ્યા છે। હર ઘર તિરંગાની ઉજવણી BSF ના જવાનો દ્વારા।
આઝાદીના 75મા વર્ષ એટલે કે આઝાદી કા અમૃત મહોત્સવની જ્યારે ઉજવણી થઈ રહી છે, કેન્દ્ર સરકાર અને પ્રધાનમંત્રી મોદી તરફથી હર ઘર તિરંગા અભિયાનની શરૂઆત કરવામાં આવી છે, તો બીએસએફના જવાનો પણ એ રીતે જ અંદાજમાં જોવા મળી રહ્યા છે. સૌથી વધારે મહત્વની વાત છે કે દેશના નાગરિકો જ્યારે પોતાના ઘર ઉપર ઝંડો લગાવી રહ્યા છે, પોતાના ઓફિસ પર, પોતાના દફતર પર, પોતાની વેપારની જગ્યાએ જ્યારે ઝંડો લગાવી રહ્યા છે, તો આ બીએસએફના જવાનો માટે ધરતી માં કે જે પોતાની ઓફિસ, તેનું ઘર, તમામ વસ્તુ તે જ છે. તો બીએસએફના જવાનોએ પણ હર ઘર તિરંગા અભિયાનની અંદર ભાગ લીધો છે અને 75 વર્ષ આઝાદીના અમૃત મહોત્સવની ઉજવણી કરી છે. જવાનોની આસ્થાનું ધામ કોટેશ્વર. સરક્રિકથી લઈને હરામીનાળુ અને હરામીનાળાથી સરક્રિક જતા વચ્ચે આવતું આ મંદિર છે, એટલે કે કોટેશ્વર મંદિર હાલમાં જ્યાં આગળ આપણે ઉપસ્થિત છીએ. તેની સાથે બીજી મહત્ત્વની વાત એ પણ છે કે જ્યારે કોટેશ્વર મંદિરની વાત કરી રહ્યા છે, ભારત પાકિસ્તાનની આ બોર્ડરનું પશ્ચિમી વિસ્તારનું સૌથી છેલ્લું મંદિર માનવામાં આવી રહ્યું છે. કોટેશ્વર સાથે કેટલાક લોક વાયકા પણ જોડાયેલા છે, પરંતુ તે માટે પણ મહત્ત્વનું છે કારણ કે બીએસએફના જવાનોની અહીંયા આગળ જ આવેલી એક પોસ્ટિંગ છે, જ્યાંથી પણ જવાનો દર્શનાર્થે અહીંયા આવતા હોય છે. જે રીતે દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, ક્રિક વિસ્તાર આખો શરૂ થઈ જાય છે અને ત્યારબાદ દરિયો અને દરિયાની પછી પાકિસ્તાનની જે સીમા છે તેની શરૂઆત થતી હોય છે. તો ભારત માટે પણ આ મહત્ત્વનો પોઈન્ટ માનવામાં આવે છે. જેટી પણ આપ જોઈ રહ્યા છો, સુરક્ષાની રીતે પણ આ મહત્ત્વનો પોઈન્ટ છે. બીએસએફના જવાનોની આસ્થા પણ આ મંદિર સાથે જોડાયેલી છે અને અનેક લોક વાયકા છે રાવણના થી લઈને, કારણ કે કોટેશ્વર જ્યારે નામ આપવામાં આવ્યું છે, જ્યારે રાવણ હિમાલયથી નીકળ્યો હતો મહાદેવનો એ અમર થવાના વચન સાથે, અને અહીંયા આગળ જે મૂર્તિ મૂકી હતી, જે વિષ્ણુની માયાજાળ હતી, એ વિષ્ણુની માયાજાળમાં અહીંયા આગળ કરોડો એ મૂર્તિ દેખાઈ હતી, જેના કારણે કોટી કોટી માનવામાં આવે છે અને એના નામ જ કોટેશ્વર મંદિર આપવામાં પણ આવ્યું છે. ખેલો ઇન્ડિયાનું પ્રતીક બીએસએફ. ખેલ પણ એક મહત્વનો ભાગ માનવામાં આવે છે અને હાલમાં જે જવાનો છે કે જે પોતાની શિફ્ટમાંથી પતાવીને આવ્યા છે, એ લોકો એ પણ ધ્યાન રાખી રહ્યા છે કે એક ટીમવર્ક કેટલું મહત્વનું છે. જ્યારે ખેલાડીઓ રમી રહ્યા છે, સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહી છે. વોલીબોલ એક ગેમ છે કે જે તેઓને શારીરિક સ્ફૂર્તિ તો આપે છે, પરંતુ એક ટીમવર્ક કરવામાં આવી રહ્યું છે કે જ્યાં આગળ ટીમની બે અલગ અલગ જે ટીમ તૈયાર કરવામાં આવી છે, સ્ટ્રેટેજી બનાવવામાં આવી રહી છે અને સામેની ટીમને કઈ રીતે હરાવી, સામેની ટીમને કઈ રીતે પરાસ્ત કરવું તેનું પણ અહીંયાથી ડેવલપમેન્ટ કરવામાં આવે છે. તો જે પણ અહીંયાથી આપ લઈને જઈ રહ્યા છો તેમાં કંઈક ને કંઈક આપને મળતું રહે તે મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. જવાનો જે અહીંયાથી જાય છે તે જવાનોને મુખ્ય ઉદ્દેશ એ છે કે શીખીને કંઈક જઈ રહ્યા છે અને આ એક એક્ટિવિટી કે જે તમને શારીરિક પણ ફિટ રાખે છે અને બીજી ટીમવર્કથી લઈને સ્ટ્રેટેજી કઈ રીતે બનાવી તેના માટે પણ હેલ્પફુલ થતી હોય છે. તો 24-36 કલાક બીએસએફ સાથે કાઢ્યા બાદ એ વાત સ્પષ્ટ થઈ ચૂકી છે કે આપણે સુરક્ષિત છીએ, આપણું રાજ્ય અને દેશ સુરક્ષિત છે. અમારી વિશેષ રજૂઆતમાં અત્યારે બસ આટલું જ. આપ જોતા રહો ન્યૂઝ 18 ગુજરાતી.